નેસડામાં રાતે વાળું કરીને સહુ માલધારી બેઠા હતા। આગેથી ભૂતના ભડકા સળગતા લાગે તેવી રીતે ચલમો ઉપરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબુકતો ને વળી ઝાંખો પડી જતો હતો। વરસાદ મોટે મોટે ફોરે ઠમ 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 પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા। તેના ટીપા નીચે ખાબોચિયામાં પડીને ટપક ટપ ટપક ટપ એવા ભાતભાતના સૂર કાઢી કાનિક વાતો કરતા હતા। આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું। વાત તો એમ ચાલતી હતી કે માંગડોવાળો કોણ, ક્યાંનો માંગડોવાળો આપણી ધાંતરવડીને કાંઠે આવેલ ગામ ધાંતરવડના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય। વાળાઓ હજી વટલીને કાઠી નહોતા થયા એ વખતમાં થઈ ગયો ને ભરજુવાનીમાં ભાલે વિંધાણો। એમ થાતા તો વાતચીતે વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું। રવાજ નામના વાજિંત્ર ઉપર જણેણાટી બોલાવતા એ વાકડાહ્યા પરોણાએ દુહા આરંભ્યા। હુઈ હાકોહાક દળ છૂટ્યા દેશોતના, શોભે આંબા શાક લખિયલ વણ લેવાય નહીં। દેવતાની બાંધેલી ગુમલી નગરીમાં હાકલો પડી, રાજકુળમાંથી દળકટક છૂટ્યા। કાળવડ ગામનો કાઠી ચાડવો બાયલધણ વાળી જાય છે। મામા ભાણ જેઠવાએ કહ્યું કે સૌ ચડજો, પણ ભાણેજ માંગડાને જગાડશોમાં। એ પારકી થાપણ છે, પરોણો છે, અવતરણ છે, પણ માંગડાના તકદીરમાં આંબે લટકતી એ શાક મેળવવાનું સર્જાયું નહોતું। પાટણ એકના નગરશેઠની કન્યા પદ્માવતી પ્રારબ્ધમાંથી ખડવાનું માંડેલ હતું। ઊંઘમાંથી એ ઉઠ્યો, દરબારગઢ સુંકાર દીઠો, જાણ થઈ કે મામા ફોજ લઈને ગયા હરે। હાય હાય હું ગા ની વારે ન ચડું એવી ઊંઘ। વલ ઘોડો વલ વંકડો, હલ બાંધવા હથિયાર, ઝાંઝી ફોજુમાં ઝીંકવા મરવું એક જવાર। શોભિતો ઘોડો રાંગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર ચકચકાટ કરે। આહા, સાચા વીરને એક જવાર મરવાની, મોટી ફોજમાં જંપલાવીને ભલી ભાંતે મરવાની ઝંખ ના હોય છે। અસવાર પાટણની બજાર ચીરીને સોનસરવો નીકળ્યો, કેમ કે જતાં જતાં એક વાર નજરું એક કરી લેવી હતી। છેલ્લી વારના રામ રામ કરવા હતા। ઘોડો ઘોડાને ઘાટ, અસવારે ઊણો નહીં, એનું ભાલું ભરે આકાશ, મીટી પાડ્યો માંગડો। ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીતમ માંગડાને દીઠો, ઘાટીલો ઘોડો, એવો જ લાયક સવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનના માનેલા ક્ષત્રિકંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરૂના તાર સંધાયા। અમે વેપારી વાણિયા, તમે રાજાની રીત, પૂરબ ભવની પ્રીત, મળ્યા તમસુ માંગડા। હે સ્વામી માંગડા, આપની જાત તો જુદી છે, પણ પૂર્વભવની પ્રીતિએ આ જન્મે નાતજાતના બંધન ભેદીને આપણને જોડી દીધા છે। માટે માઢ ઉપર માંડેલ છે પિતળિયા પાસ, એની જ સોગઠિયું સગા, મારતો જાતું માંગડા। હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિતળિયા પાસા પડ્યા છે। સંકલ્પ કરી કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું। માટે તું એક વાર ઉપર આવી, દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપનું લગ્ન સફળ થાય। ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય। હું તો ગા ની વારે ચડ્યો છું, રસ્તે રમત રમવા મુજથી રોકાવાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લેશું। ઘોડો દોડાવી મૂક્યો, ગયો ગયો 30 ગાઉનો પંથ કાપી નાખ્યો। હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ગુમલીનું ગૌધણ ઊભું છે ને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની ફોજ સાથે ધીંગાણું કરી રહ્યો છે। ત્યાં તો માંગડો દેખાણો, જીવતો પાછો જા, વડિયાની વેળા નહીં, રોશે તારીમાં, તું પરદેશી પ્રોણલો। ચાડવો કહે છે કે એ જુવાન, તું પરગામથી પરોણો આવેલ કહેવાય, તારે હજુ લડવાની ઉંમર નથી થઈ, તું રોળાઈ જઈશ તો તારી માં રોશે, માટે જીવતો પાછો વળી જા। પણ ત્યાં તો કળકળતો કટકે, હાકોટે હબક્યો નહીં, અહરાણ હુકળતે મચીઓ ખાધી માંગડો। ચાડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડો ન થડક્યો, એ હુકળતા શત્રુઓની સાથે માંગડો તરવારથી ભેટવા દોડ્યો। વળી છે પાછી વાર ગુંડે મોટે ભાણની, પણ એકલરો અસવાર, મીટે ન ભાણું માંગડો। પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી। એણે જોયું કે ઝાંખામું લઈને ભાણ જેઠવાની ફોજ પાછી ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અસવાર માંગડો કા ન દેખાય? પાઘડિયું 50, આંટાળિયું એકે નહીં, એ ઘોડો ને અસવાર, મીટે ન ભાણું માંગડો। આ 50 પાઘડીઓવાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીવાળો મારો પ્રીતમ માંગડો નથી, એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા। હોય તો સૌથી નોખો તરી રહે ને,
કોણ જાણે, કદાચ પાછળ રહ્યો હશે, મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તે કેમ ચાલ્યો જાય? ત્યાં તો ઘોડો આવે ઘૂમતો, માથે સોનેરી સાજ, એકલો અસવાર, મીઠી ન ભાળું માંગડો. સોનેરી સાજ થકી શોભતો એકલો ઘોડો ઘૂમતો ઘૂમતો ચાલ્યો આવે છે. એની પીઠ ઉપર એ એકલો અસવાર ન દેઠો. જરૂર મારો માંગડો રણમાં ઠામવ્યો. અસવારોએ અટારી સામે આવીને સંદેશો કહ્યો. પદ્માનો પ્રેતાળ હિરણની હદમાં રહ્યો. જાજા દેજો જુવાર, મરતા બોલ્યો માંગડો. હે સતી પદ્માવતી, તારો પ્રીતમ તો હિરણ નદીને કાંઠે રહ્યો અને એણે મરતી વેળા કહ્યું કે પદ્માને મારા જાજા કરીને જુહાર દેજો. વડલે વીંટો દે સોનેરી સિર પાવનો, ત્યાં બાયલ બીજે દેશ માર્યો જેઠાણી માંગડો. સોડ્યું લાવો સાથ માંગડાના મોસાળની, કરો માં કલ્પાંત મારે ઊભી પદ્માવતી. માંગડાના મોસાળમાંથી સાત સોડ્યો લાવીને એના શબને દેન દેવાય છે અને પાવતી નદીને કાંઠે વિલાપ કરતી ઊભી છે તેને સહુ છાની રાખે છે. પદ્માવતી શું બોલે છે? મારા પણ પર કોઈ રાતા છાંટા રગતના, રિયા જન્મારો રોઈ મીટી ન ભાળું માંગડો. મારા અંગ ઉપર રક્તના છાંટા પડ્યા હશે, મને એવા અપશુકન મળ્યા હશે, એવી હું અભાગણી, એટલે મારે રોઈ રોઈને અવતાર ગુજારવો રહ્યો. ભૂતવડલાની ઘટામાં એક દિવસ સાંજે એક વાણિયાની જાન છૂટી છે. અઘોર જંગલમાં બળદની ડોકે ટોકરીઓ વાગે છે ને વાણિયા ભાતાના ડબરા ઉઘાડી ઉઘાડીને ટીમણ કરે છે. વેળો વાંકડી મૂછોવાળો રજપૂત ગામતની અરસીવાળો વોળાવીઓ બનીને આવ્યો છે. વડલાની ડાળ નીચે અરસીવાળો બેઠો છે. તે વખતે ટપાક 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 વડલા ઉપરથી કનીક ટીપા પડ્યા. અરે આ શું? આકાશમાં ક્યાંને વાદળી ન મળે ને મેં ક્યાંથી? ના ના, આ તો ટાઢા નહીં, બરડો ખદખદી જાય એવા ઊના પાણીના છાંટા. અરે ના રે ના, આ પાણીનું આ તો કોઈનું તગદગતું લોહી. વોળાવીઓ ક્ષત્રિય અરસીવાળો ઊંચે નજર કરે ત્યાં તો ડાળી ઉપર બેસીને કોઈ જુવાન રુદન કરે છે. એનું મોં દેખીને અરસીને અનુકંપા વછૂટી. કોણ છો? ભૂત છું. સૌ રોતો સંસાર, એને પાંપણીએ પાણી પડે, પણ ભૂત રૂવે ભેંકાર, એને લોચનીએ લોહી જરે. હે રજપૂત, સંસારના માનવીઓ રૂવે છે, છતાં એ રૂવે ત્યારે એની પાંપણે પાણી પડે. પરંતુ આ તો ભૂતના રુદન, ભયંકર રુદન, હૈયાના લોહી નીતરી નીતરીને એના લોચનમાંથી જરે. ભૂતના અંતરની વેદના કેવી વસમી! ઓહો, કેવી દારૂણ! ભૂતડો છો? કોનો ભૂત? ન ઓળખ્યો કાકા, હું બેટો તું બાપ. અરસી, કા ઓળખ નહીં? પેલા ભવના પાપ આ ભવમાં આવી નડ્યા. હે કાકા અરસી, તારા સગા ભાઈ જેઠાવાળાનો હું દીકરો, એટલે તારો પણ દીકરો ને તું મારો બાપ, છતાં હજુ ન ઓળખ્યો? આ ભૂતની દશાને પામ્યો એ મારા પૂર્વજન્મના પાપનું ફળ છે. મેં પૂર્વવે પ્રીતિ બાંધેલી હતી. અરે તું માંગડો, બેટા તું અહીં ક્યાંથી? તને એવા શા દુઃખ મરણ પછી પણ રહી ગયા? ભૂતડો ભયંકર વિલાપ કરતો બોલે છે કે માયલિયું મનમાની દાખીને કેને દેખાડી, ન વિંધાણા તડમાની પદ્માસુ પરણ્યા વિના. હે કાકા, ભીતરની વેદના કોને ઉઘાડી કરી બતાવું? પદ્મા સાથે પરણ્યા વિના જ મારે આ વડલાની ઘટામાં વિંધાવવું પડ્યું. અને કાકા હવે તો વેળા થાય ભૂત આડી કર્યું ઓળંગવા. તને સળગે તાબૂત અરસી વણોલાય નહીં. અહીં ભૂતાવળના વૃંદમાં અમે બધા આ ગીરને ઓળંગી બહાર નીકળવા લખીએ છીએ, પણ અમારા અંગો વાસનાની આગથી સળગી ઉભ્યા છે. તે તારી મદદ વગર નહીં ઓલવાય. હે કાકા, તે હવે હું શું કરું? બેટા, મને પાટણ તેડતો જા, મારી પદ્માવતી સાથે પરણવા દે. મારી પરણેતરાજ બીજાને જાય છે એ વિચાર મને સળગાવી મેલે છે. કાકા, અરે ગાંડા, તું પ્રેત છો, તને કેમ કરીને લઈ જાઉં? બસ કાકા, સરણ્યું ત્રુટિયું સગા, નેરણ નોધારા થયા, વાયલ વા કવા અળસી જળ ઉડાંગિયા. હે સગા, આજ તારા સ્નેહની સરવાણીઓ કેમ તૂટી ગઈ? એવા તે કેવા ઝેરી પવન વાયા કે તારી પ્રીતિના નીર આટલા બધા ઊંડા ઉતરી ગયા? જીવડો તલકે જંપ નહીં, જાયવાળાની જાન. અરસી મેલ્યા એકલા, પદ્મા પાંસલ પ્રાણ. ઓ અરસી, આ જાન જતી જોઉં છું ને અંતર ચીરાય છે. મારા પ્રાણ મેં પદ્માવતીની પાસે મૂક્યા છે. સખ તું સગા, તે તો પદ્માસુ પાટણ રહ્યું. અરસી આ વનમાં ભૂતથી ગળવું પીયું. હે સગા, સુખ તો બધું ત્યાં પદ્માવતી પાસે રહ્યું અને આ જંગલમાં ભૂતોની સાથે રહેવું પડ્યું છે.
હવે હું સળગું છું, મને એકવાર પરણી લેવા દે. શી રીતે? તમારી જાનનો વરરાજો કદરૂપો છે. ઓ કાકા, એને બદલે મને વરરાજો બનીને માયરે જવા દે, 4 ફેરા ફરવા દે, પછી પાછો વળીને અહીં વડલાને થાનક ઉતરી પડીશ. નદીને સામે કાંઠે જો હું ચડું તો મને ભૂતનાથની આણ છે. કોઈ ગુફાના પોલાણમાંથી પવન સૂસતો હોય તેવા ભૂતના વિલાપ સાંભળીને અરસીવાળાના શ્વાસ ઊંચા થઈ ગયા. વાણિયાને ભૂતની વાત કરીશ તો બીને અહીં જ ફાટી પડશે. શું કરું? વિમાસન થઈ પડી. કાકા, ભૂતનો અવાજ આવ્યો. વાણિયાને ભડકાવવા નથી. હું અહીં મારી માટેરડીઓ ઊભી કરું છું. આજ મારી ડેલીએ હું વાણિયાની જાનને ઉતારો આપીશ. ઘોડાને માનું બાજરો, બળદને બોળા ખાણ, જમાડેવાળાની જાન, બલખાંતેથી ભૂતડો. ઉજ્જડ વનમાં હિરણ્યને કાંઠે મોટો દરબારગઢ ઊભો થઈ ગયો. જાનમાં ઘોડાને માનું બાજરાના જોગાણ, વેલ્યના બળદને કપાસિયાના બહોળા ખાણ અને જાનૈયાને ભોજન દીધા. શેઠે જાણ્યું કે કોઈક ગરાસિયાએ અહીં અંતરિયાળ ગઢ બાંધ્યો હશે. અરસીએ વાત ઉચ્ચારી, શેઠિયા, આ કદરૂપો વરરાજો લઈને જાશું તો વેવાઈ પાડીને ઊભો રહેશે. માટે આ ગઢવાળા રૂડા રજપૂતને વર બનાવી તેડી જાય. વળતા અહીં ઉતારી મેલશું. વાણિયા કબૂલ થયા. ઊંચે સળગે આભ, નીચે ધરતીના ધડા, ઓલવવાને આવ, વેલું તાંત્રવડા ધણી. પીઠીભરી કન્યા પદ્માવતી પાટણની મેળીએ બેસીને વિલાપ કરે છે કે હે ધાંતરવડના ધણી માંગડા, આજ પરપુરુષ સાથે મારા લગ્ન મંડાયેલ છે. હું કોઈને મોંએ મારું અંતર ઉગાડી શકતી નથી. મારે એક ભવમાં 2 ભવ થાય છે. ઊંચે આભ સળગ્યો છે, નીચે ધરતી તકતકે છે. માટે હે સ્વામી, તું વહેલો મારી જ્વાળાઓ ઓલવવા આવજે.